ફેરવો નહીં બાદ તેમાં જંગાથી કાટી લાગી, એવા મારીના વેણ સુણ્યા એટલે મન ગયું ડગી. છાબડીમાંથી પુષ્પ કેરો તંગ્યો રાઈને દીધો, જંગાથી કાટી લગી પોતે રાજાએ પહેરી લીધો. પછી પ્રભુ કહે પધારો પ્રીતે, આયોગ સારો થયો. તવકુ બુદ્ધિ નગરમાં પેઠો ને માતાના મહેલમાં ગયો. ગાંધારી સતી બેસી રહી છે, ચક્ષુએ પાટા બાંધી. પુત્ર થયા પછી અંધાપો વેઠે તજી વિહાર ઉપાધિ. પોતાનો પતિનો અંધ છે માટે ભોગવે છે અંધાપો. દુર્યોધન કહે પાટો છોડીને વરદાન મને આપો. શરીર મારું નિરખો નજરે હૈયે ધરી ઉમંગ, ત્યારે ગાંધારીએ પાટો છોડી જોયું પુત્રનું અંગ. નખશીશ સુધી નિરખીને કહ્યું વજ્રનું વપુઠાજો, જાળવજે કટીને જંગા ત્યાંથી જીવડો જાશે. આખા નગ્ન આવું હતું ત્યારે ડાપણ કોણે કરાવ્યું, સૂતરના તારનો તંગ્યો તે વસ્ત્ર જ અંગે ધરાવ્યું. ઓ રે માતા પહેરાવ્યો મુજને બાગનો હતો જે માળી, ગાંધારી કે માળી ન હતો એ તો હતો વનમાળી. દુર્યોધ કહે વનમાળી કયો, ઓરે મારી માય. ગાંધારી કહે દ્વારિકા વાળો કૃષ્ણજી જાદવરાય. જ્યારે દાંત પીસી વસ્ત્ર પહેર્યા પ્રભુ ઉપર ક્રોધ માઠો, વૈકુંઠવાસીને ગાળો દેતો દેતો નગરમાંથી નાઠો. કુરુક્ષેત્રે તંબુમાં ગયો રજનીએ કર્યું શયન, રાત્રિ વીતી વાણું વાયુ ઉઠ્યો દુર્યોધનનો. વલણ દુર્યોધન જાગ્રત થયો સલ્લની પાસે જાય, ઉઠો યુદ્ધ કરવા ચડો રણભૂમિની માય. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાન કી જય, મારા માત પિતા ને ગુરુદેવ કી જય, ધરતી માતાની જય. વૈશ્ય કડવું બીજું બોલ્યા વૈષમ પાયે વચન, સુણ પરીક્ષિત કેરા તન. થયો જાગ્રત ત્યારે સલરાય, તું તો સુણ દુર્યોધન રાય. જરા રહીને તત્પર થાવું, પેલો પાંડવોને મળવા જાવું. એ તો ભાણેજ છે મારા, તને વસ જેમ મામા તારા. હેમ કહી ઉઠ્યા સલરાય, એ તો પાંડવ તંબુએ જાય. જ્યાં બેઠા પાંડવો બળ્યા, ત્યાં આવીને મામા મળ્યા. આજ અર્ધો દિન મારો વારો, તમે વડવાનું શું ધારો. બોલ્યો વૃકોદર મુખ આપો, મારો ભાણેજને તે પાપો. પૂછો જાણે છે દીનાનાથ, કેમ ઉપાડી શકાય હાથ. ભાણેજને બ્રાહ્મણ ગણવા, કેમ વઢાઈ અમને હણવા. બોલ્યો સલ્લ રાજા મુખ એમ, કહો ભાઈ ત્યારે કરું કેમ. રહું સ્તંભે આવીને ઊભો, પણ તમે કરો મન શુભો. મારો કૌરવ ને તમે મારો, ત્યારે જોવાય નહીં લગારો. એને રાખેલો છે શરણ, તમો વિચારો અંતકરણ. પાસે રહીને મરવા દઉં, તે તો શરણે રાખ્યો તે કેવું. બરોબર થાય મધ્યાહન કાળ, પછી મારે માથે નહીં આડ. બોલ્યો ભીમ આ વસ્તુ સ્તંભ, નહીં કરીએ યુદ્ધ આરંભ. ઊભા રહીશું મધ્યાહ સુધી,
પછી વિપરીત કરશું બુદ્ધિ. ત્યારે બોલ્યો સલ્લરાય મુખ, પછી મારું તેનો નહીં દુઃખ. ભીમ કહે ભીમ સારો છે તારો વિચારો, સુણો ધર્મ કુંતી કુમારો. કહું તે સાંભળો વાત, મારું મૃત્યુ તમારે હાથ. માટે રે જો તૈયાર, સમજાવી દઉં સારો. પેલો 100 મંત્રો શિવના ભણજો, પછી કાળ જ્વરથી હણજો. વળી પવન મંત્ર ભણીને મારજો 102 ગણીને. તેમાં કાળ જ્વર હશે જેહ, મારું મસ્તક છેદશે તેહ. પછી વાયુના મંત્રે શું થશે, મારું મસ્તક લઈ બાણ જશે. તે તો ઉતરશે ભાતાળ, તેની વાત કહું ભૂપાળ. મારા 100 મામા છે ત્યાંયો, તપ કરે છે પાતાળ માયો. તે તેની આગળ મસ્તક પડશે, પછી બાણ સૌને નડશે. શિવના 100 મંત્રો જેહ, શેષ છેદશે સૌએના તેહ. એટલું થાય તો તમે જીતો, નહીં તો થાય પલિતા. મારા મામા જાણે મુજ મરણ, આવે પાતાળમાંથી દરણ. તે તો તમને મારે ઠેરો, બહુ બળિયા કરે કાળો કેરો. માટે ચેતીને રહેજો ધર્મ, મેં તો સમજાવ્યો બધો મર્મ. ત્યારે બોલ્યા યુધિષ્ઠિર રાય, મામા તમ તુલ નહીં થાય. પછી સલ્લ થયો વિદાય, પોતે કૌરવ દળમાં જાયો. જય કરી લીધું ભોજન, થયા તૈયાર અંધના તન. વળી શકુની મામા સાથ, બેઠો રૂપ બેઠો રથમાં મારવાડનો નાથ. ચાલ્યા 102 યોદ્ધ, આવી સ્તંભે ઉભા ક્રોધ. એવે આવી પાંડવોની જોડ, સાથે છટાવ્યા શ્રી રણ છોડ. આવી ઉભા પોતાને સ્તંભ, તારે બોલ્યો દુર્યોધન દંભ. સલ્લ રાજા યુદ્ધ આરંભો, હવે નક્કામાં સીધો થોભો. ત્યારે બોલ્યો સલ્લરાયો, ડાયો યુદ્ધ કરવા નથી બંધાયો. તને શરણ રાખ્યો છે ભૂપાળ, તારો ન થવા દઉં વાંકો વાળ. બોલ્યો દુર્યોધન અમે જઈએ, નક્કામાં સીધા ઊભા રહીએ. કહ્યું સલ્લરાએ જાવો તમે, તો પહેલાં નાસીએ અમે. ત્યારે પાંડવો દોડીને મારે, તેનો અબજસ નહીં અમારે. એવું સાંભળીને દૃષ્ટરાય, કર્યું વિચાર્યું મન માયો. નાસું તો નાસે સલ્લરાય, તો મરણ આપણું થાય. એમ જાણીને રહ્યા ઊભા, મૂક્યા વડવાના મન શુભા. વલણ વડવું લડવું મૂકીને, ઊભા છે ભૂપાળ. કહે વલ્લભ એવે સમયે, થયો મધ્યાહન કાળ. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાન કી જય, વનના વૃક્ષ દેવો કી જય. કડવું ત્રીજું. વૈશંપાએ એણી ફેર બોલ્યા, સુણ જન્મે જયરાય. વિસ્તારી તુજને સંભળાવું, સલ પર્વ મહિમાય. મધ્યાહન કાળે ધર્મરાયે, બાણ કર્યું તૈયાર. શાન કરી કે ફેંક્યું તેણી વાર. સુસ્વાટા કરતું ચાલ્યું, જોયા કરે જગદીશ. કાળા જ્વર મંત્રે સલ્લ કેરું, છેદી નાખ્યું શીશ. વાયુ મંત્રથી મસ્તક લઈને, બાણ ગયું પાતાળ. સલ્લાના 100 મામાની પાસે નાખ્યું તો તત્કાળ. તપ કરતા સૌ ભાઈઓએ, મસ્તક જોયું જે દિશ.
એટલે શિવના 100 મંત્રોથી સૌના છેદાયા શીશ. પાંડવને બધી મટી ઉપાધિ, ટળી ગયો ભયશોક. સલ્લતણું મસ્તક છેદ્યું કે નાઠા કૌરવ લોક. 99 ભાઈ 100માં શકુની, 100 નાઠા એક પાસ. દુર્યોધન તો આડો નાઠો, મનમાં પાપીને ત્રાસ. એવામાં ભીમ ટાંકી રહેલો તે વાયુ વેગે ચડ્યો. 100 જણાનું સામતું ટોળું છે, તેમાં ગદા લઈને પડ્યો. કરે સપાટો દે ઝપાટો, ગદા જે જનને અડે. તે દિવસનો યોગ એવો કે તફડીને હેઠા પડે. પડતામાં પાડ નીકળી જાય, યુદ્ધ ખૂટ્યું સાથે. 99 ભાઈઓ મરણ પામ્યા, એક વૃકોદરના હાથે. પછી શકુની ભૂમિ પડ્યો, સૂતો લાંબો હેઠો. ભીમસેનના હૃદય ઉપર ગદા લઈને બેઠો. સિદ્ધ કહે છે સિદ્ધ મારા છે, ન્યાય કરી જો આપો. પાસે રહી ભાણીજને મરાવ્યું, કાઢ્યું તમારું પાપ. ભીમ કહે શું સમજાવે અવળું, કૌરેજ બાણ તારા. શા કારણે તું મરાવે, તેને તાળી દે સંદે મારા. શકુની કહે સાચું કહું છું, વાંક કર્મની કરણી. મારી ભગીની ગાંધારીને તો આખલો ગયો પરણી. તે મેણું મોટું થયું, મને જગતની કેણી લીધી. મરતી વેળાએ મારા કાકાએ મને શિખામણ દીધી. કહ્યું કે હોય ભત્રીજો મારો, રાખજે હૃદયે ધ્વંસ. બેનના પક્ષમાં પેસીને તું કાઢજે બેનનો વંશ. જો તું જ ભગીનીનો વંશ રહેશે, તો નહીં મેળું જાય. આખલાનો પરિવાર કહેવાશે, મોસાળ પણ વંચાયો. તે માટે મેં મરાવી નાખ્યા ભાણેજને ઉપર રહીને. તમારી સાથે વેર કરાવ્યું અવળી શિખામણ દઈને. ખરી વાર્તા માનજે મારી, વાળી છે પેટની દાજ. હવે મને નિવૃત્તિ પામ્યા, એકલા ભોગોરાજ. મેં તો તમારું દુઃખ નિવાર્યું, માટે લો ઉગારી. તમારા ઘેરે ગુલામપણું કરીશ થઈ કારભારી. ભીમ કહે તું તો ઊંધી મતીનો, તારું નહીં મારે કામ. મેણું હતું પણ વિશ્વને વિશે, કાકાનું હતું નામ. તે નામનો તે નાશ કરાવ્યો, તે તું જ ઉપરીશ. એમ કહીને વૃકોદરે માર્યું શીશમાં શીશ. શકુનીનું શીશ કૂટ્યું, વાળ્યો કચ્ચર ગાણો. ખોપરીનો રોટલો વળી ગયો ને નીકળી ગયો પ્રાણ. એટલે વૃકોદર થયો ઊભો, પવન કેરો તન્ન. સર્વે મુડદા તપાસ્યા, તેમાં પર્વ પુરાણ નો દીઠો દુર્યોધન. એટલે ભીમવીમાં શિવબો સાંભળજે તુરાયો. સલ પર્વ પૂર્ણ થયું, ત્રિમુજ હત્યાયો. ત્યારે સાંપળદા શ્વેત થયા ને શ્વેત થઈ શ્યામ ગાયો. કાળા તલ ધોળા થયા એ પૂરણ પરીક્ષા દેખાયો. રાજાએ બ્રહ્મભોજન કર્યા, પ્યા ભર્યા ભંડારો. વિપ્રોના પુત્રોને ઉપવતયા, પ્યા બહુ અલંકારો. વિપ્રતણી પુત્રીઓ કેરા દીધા કન્યાદાન. પાછો સાંભળવાને બેઠો જન્મે જય રાજન. વલણ સલ પર્વ પૂરું થયું, વલ્લભ વદે કર જોડ. શ્રોતા વક્તા બોલજો, જય જય શ્રી રણ છોડ. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાન કી જય. મા ધરતી માતાની જય. ગદા પર્વ શરૂ થયું. વૈશંપાએ એણી બેર બોલ્યા, સુણ જન્મે જયરાય. વિસ્તારી તુજને સંભળાવું, ગદા પર્વ મહિમાયો. વૃકોદર વિચારમાં પડ્યો, આ થયું શું વિઘ્ન.
આખું ટોળું હંભરા રોડ્યું તો કાં ગયો દુર્યોધન. કૃષ્ણ કહે કેમ ગભરાયા પાંચાળી સતીનો પતિ. ભીમ કહે 99 પડ્યા છે દૃષ્ટ દેખાતો નથી. એક માટે રહી જાય શત્રુઓ રે જગજીવન. તે કહો કેમ કરીશું ક્યાં નાઠો છે દુર્યોધન. છત્રપતિ નાસી ગયેલો ક્રિયા કરીને અનુપ. સરોવરમાં સંતાયેલો છે ધરીને પોયરાનું રૂપ. તે સૌ જાણે છે સાંભળ્યો બોલ્યા મુખ વચન. પેલા સરોવરમાં પેઠો છે અંધ તણો એ અંધ. ભીમ કહે કે નો હાથ આવે ઓ રે શ્રી ગોપાળ. પાપીને શોધી કાઢવાને કહો તો નંખા ઉજાડો. પ્રભુ કહે પોયરા રૂપ ધરી પેસી રહ્યો છે જળમાં. માટે મિથ્યા મહેનત મૂકી કાઢવાની કહું કળાયો. કટુ વચન કહી મેળા મારો ફરો જળ કિનારે. એટલે સાંભળી નહીં રહે ને ડોકું કાઢશે બાર. જન્મનો એ છે અહંકારી તે કેમ સાંભળી રહેશે. કદાપી બાર નહીં આવે તો ડોકું કાઢીને કંઈ પણ કહેશે. ભીમ કહે ચાલો મહારાજ આપણે સર્વે સાથે. એટલે ભીમની સાથે ચાલ્યા 4 ભાઈને દીનાનાથ. આવ્યા સરોવરને કિનારે નિશ્ચય કરી મનસુબા. 4 ભાઈને 5મા પ્રભુ એક બાજુએ ઊભા. વૃકોદરે ખાંધે ગદા લઈને કિનારે લાગ્યો ફરવા. ફરતા ફરતા કટુ વચન કેવા લાગ્યો ઉચ્ચરવા. વલણ કેવું કેવું ઉચ્ચરે સાંભળજે તું રાય. કહે વલ્લભ શ્રોતા સુણો મેળાનો મહિમા. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. પવન સુત હનુમાન કી જય. બોલો માન સરોવર ધામ કી જય. અરે સુણ દુર્યોધન રાય તારું હસ્તિનાપુર જાય. તારું હસ્તિનાપુર જાય. તારી માં કરે ત્રાહ્ય ત્રાહ્ય. અલ્યા કુટુંબ કબીલો મરાવી નાખી. સરોવરમાં શું પેઠો ધિક્કાર તારા જીવનમાં. એકલો કાગડો બેઠો. અરે તું સુણ દુર્યોધન રાય. તારું હસ્તિનાપુર જાય. અરે તારું હસ્તિનાપુર જાય. હવે રાજ પાંડવોનું થાય. તારા માલ ખજાના લઈ લૂંટાવી. ધોળે દાડે ઘાલું ઢાળો. ગામના કોટ કાંગરા પાડી. કાંટાની કરું વાડ. અરે તું સુણ દુર્યોધન રાય. તારું હસ્તિનાપુર જાય. તારું રડેલું ભીમભાઈ ખાયો. તારા સોનાના મેલો ઉજ્જડ કરાવું. ભીતે ચડાવું લૂણા. હિંચોળે હિંચનારી સુંદરી સૌભાયની. તેને ભોગવાવું ખૂણા. અરે તું સુણ દુર્યોધન રાય. તારું હસ્તિનાપુર જાય. તારું હસ્તિનાપુર જાય. હવે આણ અમારી વર્તાય. તું જ માતાને દાસી બનાવી. વાસી દુવડાવું. તારો બાપો છે આંધળો તેની પાસે દરણા દડાવું. અરે તું સુણ દુર્યોધન રાય. તારું હસ્તિનાપુર જાય. અરે તારું હસ્તિનાપુર જાય. જો હવે ભીમસેન ભાઈ મલકાય. છત્રપતિની સાખી ન રહેવાયું. જાણ્યું કે બોલો તો રોકું. મૂળ સ્વરૂપે પોતે ધારણ કરીને કાઢ્યું જળમાં ડોકું. અરે તું સુણ દુર્યોધન રાય.
તારું હસ્તિનાપુર જાય. અરે તારું હસ્તિનાપુર જાય, તારો પૈસો પદ પૂંજી લૂંટાય. તારું હસ્તિનાપુર જાય, સુણ દુર્યોધન રાય. વલણ ભીમસેન બાઈ મલકાય છે, સાંભળ દુર્યોધન. કહે વલ્લભ શ્રોતા સુણો, દૃષ્ટ તણાવ ચન્ન સિયાવર. રામચંદ્ર ભગવાન કી જય. બોલો દ્વારિકાધીશ કી જય. મા દિગેશ્વરી માત કી જય. વૈશંપાએ એણી પેર બોલ્યા, સુણ જન્મે જયરાય. વિસ્તારી તુજને સંભળાવું, ગદા પર્વ મહિમાય. દુર્યોધન ડોકું કાઢી બોલ્યો, સાંભળ કુંતીના તન્ન. મહાલી લેજે તું મન મૂકીને, સુખ લેજે 4 દિનનો. હું પંડે છું જીવત તો લઈશ વેર વેર. એમનો સમજી તુજ પરથી મારું જવાનું ઝેર. એકલો રહીને ઉત્પાત કરવાનો, વાળીશ દિલની દાજ. મારો પરિવાર મારીને જોઉં, ભોગવે કેવું તું રાજ. એવા દૃષ્ટના વચન સુણી બોલ્યા ધર્મરાય. ઓ ભાઈ તમે બહાર આવો, સમજાવું સત્યનો ન્યાય. દૃષ્ટ કહે બહાર આવું તો દગો કરી ભીમ મારે. તમે સર્વે વળગો મુજને, પછી શું કરવું મારે. એવું પાપીનું વચન સુણી ધર્મ વધ્યા વાણ. અન્યથી કોઈને બાજવા દઉં તો પરમેશ્વર નિયાણ. એટલે પાપી દુર્યોધનને બેઠો દ્રઢ વિશ્વાસ. જળની બહાર નીકળ્યો એ જુએ છે અવિનાશ. પછી ધર્મરાજા બોલ્યા, બીજોનો ધરશો વેમ. કહો મોટા ભાઈ, અમારી સાથે તમારે કરવું કેમ. કાં તો તમે અમને મારો, કાં તો મારે તમો આપો. પછી એકબીજાના મનના તળે શોકને સંતાપ. જ્યારે દુર્યોધન એમ બોલ્યો, ખરી કહી તે વાત. પણ હું પંડે એકલો ને તમે તો છે 5-5. માટે હું તમ સાથે લડતા જીતું નહીં ગાર. માટે યુદ્ધ માગીને શું કરવું રે કુંતી કુમાર. તમોને મારવાની મને ઈચ્છા, પણ નથી કંઈ ઉપાય. મરવું તો પણ લડી વળીને એમને એમ ન મરાયો. ધર્મ કે વીરા મારા, સાંભળો મારી અરજી. તમે તમારું યુદ્ધ માગી લો, કહો કોની સાથે મરજી. એક જણ પાસે યુદ્ધ લો માગી, બીજો કોઈ નવ બાજે. બીજાને પક્ષ કરવા દઉં તો ધર્મરાજા નામ લાજે. એટલે દુર્યોધન એમ બોલ્યો, હવે હું લડવા રાજી. બોલ્યા પ્રમાણે પાડજો તમે, કરશો ન દગાબાજી. ધર્મ કે વિશ્વાસ ધરજો ઓરે દુર્યોધન. 6 જણે અમે ઊભા, તેમાં કોનાથી યુદ્ધ મન. કહો તો હું યુદ્ધ આપું તમને, વાત માનો નિર્દોષી. દુર્યોધન કે તું શું લડે, જન્મનો છે ફોસી. એટલે અર્જુન વાણી વધ્યો, જો મુજ પરમન માને. દુર્યોધન કે હરી ફરીને તું બાણનું યુદ્ધ શું જાણે. સહદેવ કે હું તૈયાર તાવ, જો માને અંતકરણ. દુર્યોધન કરતી લોકગાની, તું શું જાણે મરણ, મારું મરણ. નિકુળ કયો દુર્યોધન, આપણે 2 યુદ્ધ કરીએ. દુર્યોધન કે તું જ સંગ લડતા, મોહ તો લાજી મરીએ. એક કુટુંબના 105, તેમાં હું સૌથી મોટો. સૌથી તું નાનો, જો હું લડું તો દેખાવ વિશ્વમાં ખોટો. એટલે ધીરે રહીને બોલ્યા પોતે પ્રભુવર હરજી. ઓ દુર્યોધન મારી સાથે જો હોય તમારી મરજી. એવું સાંભળી દૃષ્ટ બોલ્યો, તું જ વાત કાને ન ધરું.
હું ક્ષત્રિયને તું ભરવાડો, લથડાતા લડતા લાજી મરું. વળતી વાયુનંદ બોલ્યો, મું જ છે ઈચ્છાયો. દાંત પીસી દુર્યોધન કહે, આવી જા મેદાનમાય. એટલે ભીમસેન સન્મુખ થયો, બોલ્યો, દુર્યોધનનો બોલજે સાચું, યુદ્ધ કેવું કરવાનું છે તારું મનનું. જો તું કહે તો ગદા યુદ્ધ કરીએ, કહે તો મલ્લ કુસ્તાઈ, કહે તો ધનુષ બાણ લઈએ, શું ઈચ્છા છે મનમાહી. ભીમ કહે કે યુદ્ધ બાણ કેરું બૈરાઓનું કામ, આપણે પહેલે કુસ્તી કરીએ રાખી હૃદય હામ. એમ કહીને બંને કચ્છ બીડ્યા કરી માઠા મનસુબા, રાતા તાતા મદના માથા ખભા ઠોકીને ઊભા. ક્રોધ ભરેલા મમદરેલા કરતા મુખ બકોર, મરતી વેળાએ દુર્યોધનમાં ઘણું વધ્યું છે જોર. સામાસામી દાવ જોઈને દળદળ મૂકી દોડ, બહુ ગાજ્યા બળમાં બાજ્યા એક એકની ગ્રહી કોટ. ગળદા પાટું ઢીચણ મારે, ધારે મારવું કે મરવું, લાવે ઘાટી બીડાવે આટી, મરવાથી નહીં ડરવું. ધક્કો મારે હિક્કો આવે, એક એક ના જાલે કેસ, કાન જાલીને કોણી મારે, મારે પગની ઠેસ. લડતા વળતા પડતા ગબડતા ધરણીએ ધડે ને ઉઠે, એવું વાગે કે હાડ ભાંગે, રોષ ભર્યા બંને રૂઠે. શ્વાસનો માએ હાંફી જાય, પરસેવા વળી દિલ, રૂકો દરમાર દુર્યોધનનો વજ્ર પાસે ઝીલે. બહુ બળ કરી ભીમ મારે, કાંઈ ન રાખે ભૂલ, દુર્યોધન વજ્ર ન થયેલો એને મન અડ્યું ફૂલ. એવી રીતે લડતા વળતા દૃષ્ટ બેઠો ધરણ, વાયુ સૂતનો વાયુ વેગે ઝાલ્યો જમણો કચરણ. એકદમ ઉંચકી થયો ઊભો, બળ કરી નાખ્યો હેઠો, ચત્તો પાત ભીમ પડ્યો એના હૃદય ઉપર એ બેઠો. વૃકોદર નીચે તરફડતો દૃષ્ટ દયા નવદારે, ભીમના મોંમાં ધૂળ ભરીને ગાલમાં ગરદા મારે. ઓરે ભીમડા ઘણા દાડા માર્યો છે મને અઘોર, ભીમે જાણ્યું દુર્યોધનનું ક્યાંથી વધ્યું આ જોર.